દીવમાં બ્રિજથી કિલ્લા સુધીનો, ઘોઘલા બાંદોડકર કોલોની અને બસ સ્ટેન્ડથી કિલ્લા સુધીનો રોડ G-20 સમિટના કારણે તાત્કાલિક બનાવાશે તેવી કલેક્ટર સાહેબે આપેલ ખાતરી. દીવમાં છેલ્લા 2 માસથી દીવ ઘોઘલા શહેરના મુખ્ય માર્ગો સીવરેજ પ્રોજેક્ટના કારણે ખૂબ જ ખરાબ હાલતમાં છે. આ માર્ગોથી દીવ જિલ્લાની જનતા અને દીવમાં આવતા પર્યટકો ખૂબ જ પરેશાન છે, જેથી દીવ ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી કિરણભાઈ શાહના નેતૃત્વમાં આ માર્ગોની રજૂઆત કલેક્ટર સાહેબને કરવામાં આવી. દીવ પ્રશાસને જણાવ્યું કે 2 સપ્તાહ બાદ G-20 સમિટ દીવમાં યોજાશે, જેથી ટૂંક સમયમાં જ આ માર્ગો ટેમ્પરરી રિપેર થશે તેવી ખાતરી આપી. અંતરે ઉલ્લેખનીય છે કે આ માર્ગોનું રિપેર કામ આજથી શરૂ થયું છે, પરંતુ જનતાને આ માર્ગમાં કંઈ જ સુધારો જોવા મળ્યો નથી. પહેલા જેવી જ રોડની હાલત દેખાય છે. વાહન વ્યવહાર સારી રીતે થઈ શકે તેવો માર્ગ રિપેર કરવો જોઈએ. G-20 પ્રતિનિધિ મંડળ દીવની કેવી છબી લઈને જશે?